નમસ્કાર મિત્રો, હું ચુડાસમા પરસોત્તમ આપ દરેક મિત્રોનું ટીમ આઝાદ વતી દિલથી સ્વાગત કરું છું। આજના વિડીયોની અંદર વાત કરવાની છે આઈ ખેડૂત પોર્ટલ વિશે। જે હા મિત્રો, આઈ ખેડૂત પોર્ટલમાં અત્યારે હાલ જુદી જુદી 49 પ્રકારની નવી સહાય માટેની યોજનાઓ શરૂ છે। તેમાં તમે પણ અરજી કરી શકો છો। તેમાં દરેક ખેડૂત મિત્રો અરજી કરી શકે છે અને આ યોજનાનો લાભ લઈ શકે છે। તેમાંની જ એક યોજના એટલે કે જે પાવર સંચાલિત પંપ છે તેના વિશેની। જે હા મિત્રો, પાવર સંચાલિત જે પંપ છે તે દરેક ખેડૂત મિત્રો ખરીદી શકે છે અને તે ખરીદી પર તમને 2500 થી લઈને 10,000 સુધીની સબસિડી મળવાપાત્ર હોય છે। તો કઈ રીતે મળવાપાત્ર હોય, કયા કયા ડોક્યુમેન્ટ જોવે તેની વિશે આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું। અને તેની પહેલાં હું તમને જણાવવા માગું, જો હજુ સુધી તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલ ટીએમ આઝાદને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। તો આપણે શરૂ કરીએ આપણા વિડીયોની। જે દરેક ખેડૂત મિત્રો પાવર સંચાલિત પંપ છે તેને ખરીદવા ઈચ્છતા હોય તેના માટે આજનો વિડીયો ઇમ્પોર્ટન્ટ રહેશે। તેમાં આગળ જોઈએ તો પાવર સંચાલિત નેપસેક પંપ અથવા તો પાવર સંચાલિત તાઇવાન પંપ જે 8 લીટરથી લઈને 12 લીટરની કેપેસિટી હોય તેમાં દરેક અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, નાના અને સીમાંત ખેડૂતો તથા મહિલા ખેડૂતોને 3100 રૂપિયા સુધીની સબસિડી મળવાપાત્ર હોય છે। તે સિવાયના જે લાભાર્થી હોય તેને 2500 રૂપિયા સુધીની સબસિડી મળવાપાત્ર હોય છે। એટલે કે 8 થી 12 લીટરના પંપમાં અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, નાના સીમાંત ખેડૂતો અને મહિલા ખેડૂતોને 3100 રૂપિયાની સબસિડી અને તે સિવાયના જે ખેડૂતો છે તેને 2500 રૂપિયાની સબસિડી મળવાપાત્ર હોય છે। તેનાથી આગળ વાત કરીએ તો 12 લીટરથી લઈને 16 લીટર સુધીની પંપની કેપેસિટીમાં જે અનુસૂચિત જાતિ, જનજાતિ, નાના સીમાંત ખેડૂતો અને મહિલા વર્ગના ખેડૂતોને 3,800 રૂપિયાની સબસિડી મળવાપાત્ર હોય છે। તે સિવાય અન્ય લાભાર્થીને 3,000 રૂપિયા સુધીની સબસિડી મળવાપાત્ર થશે। અને જો કોઈ ખેડૂતોને 16 લીટરથી વધુની કેપેસિટીનો પંપ લેવો હોય તો તેમાં અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, નાના સીમાંત ખેડૂતો, મહિલા વર્ગના ખેડૂતોને 10,000 રૂપિયા સુધીની સબસિડી અને તે સિવાયના અન્ય લાભાર્થી ખેડૂત મિત્રોને 8,000 રૂપિયા સુધીની સબસિડી મળવાપાત્ર હોય છે। જે હા મિત્રો, જે ખાતા દ્વારા વખતો વખત જાહેર કરવામાં આવેલી પ્રાઇસ ડિસ્કવરીના હેતુ માટે તૈયાર કરેલી જે પેનલ હોય તે પેનલમાં સમાવિષ્ટ ઉત્પાદકોના જે અધિકૃતો હોય તે દરેક વિક્રેતાઓ પાસેથી તમારે પંપની ખરીદી કરવાની રહેશે। અને તમારી આજુબાજુના તાલુકા અથવા જિલ્લામાં તે કઈ જગ્યાએ તમારે ખરીદી કરવા જવી તેની લિસ્ટ જોતી હોય તો તમારે અહીં પર ક્લિક કરવાનું રહેશે। અહીંયાથી તમે આખી PDF ડાઉનલોડ કરી શકો છો, જેમાં સરનામા સાથે શોપનું નામ પણ આપેલું હશે। ત્યાં જઈને તમારે ખરીદી કરવાની રહેશે, તો જ તમને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે। આની અરજી કરવા માટે અહીં અરજી કરો પર ક્લિક કરવાનું રહેશે। જેવું તમે તેના પર ક્લિક કરશો એટલે એક ફોર્મ ઓપન થશે। તે ફોર્મ તમે જાતે ભરી શકો છો। તેની અંદર તમારે 7/12/8ની નકલ, આધાર કાર્ડની ઝેરોક્સ, રેશન કાર્ડ તથા બેંકના પાસબુકની ઝેરોક્સ આટલી વસ્તુ તમારે જોશે। અને ફોર્મ ભરીને જે અરજી કરેલી પ્રિન્ટ મળે તે પ્રિન્ટને તમારે ગ્રામ કક્ષાએ આ બધા ઝેરોક્સ સાથે જોડીને મોબાઈલ નંબર લખીને જમા કરાવવા જવાની થશે। તેના માટે તારીખ 21/2/2022થી લઈને 21/3/2022 સુધીમાં જમા કરાવવાની રહેશે। જે આ મિત્રો 21/3/2022 સુધીમાં તમે આ અરજી કરી શકો છો અને આ યોજનાનો લાભ લઈ શકો છો। બસ તો મિત્રો, આ ખેડૂત પોર્ટલ વતી આ એક નાની એવી યોજના હતી જે દરેક ખેડૂત મિત્રો લાભ લઈ શકે છે। અને એક મહત્ત્વની વાત, જે ખેડૂત મિત્રોને આવી યોજનાનો લાભ લેવો હોય તેવા દરેક ખેડૂત મિત્રો સુધી આ વિડીયોને પહોંચાડતા રહેજો।